વિન્ડોઝ 11ને ઇન્સ્ટોલ કરવું છે, પણ એની અંદર કોમ્પ્યુટર TPM સપોર્ટ નથી કરતું. જો મારા કોમ્પ્યુટરમાં ઇન્ટેલ કોર i5 છે, 4th જનરેશન છે, તો બી મારી અંદર TPM સપોર્ટ નથી કરતું. સિક્યોર બૂટ ડિવાઇસ સપોર્ટ નથી. તો આપણે ચેક કરીએ છીએ. પીસી હેલ્થ ચેકમાંથી ચેક કરીશું કે આપણે કોમ્પ્યુટર વિન્ડોઝ 11ને રિક્વાયર્ડ પૂરી કરે છે કે નથી કરતું. તો ચેક નાઉ કરી નાખી અને ચેક કરીએ. તો મારી અંદર મારું કોમ્પ્યુટર TPM સપોર્ટ નથી કરતું. તો ચલો આપણે TPMનો કમાન્ડ મારી અને ચેક કરી લઈએ TPM સપોર્ટ કરે છે કે નથી કરતું. તો વિન્ડોઝ R TPM.msc TPM TPM.msc તો મારા કોમ્પ્યુટરમાં TPM કેનોટ બી ફાઉન્ડ, એટલે મારામાં TPM સપોર્ટ કરતું નથી. તો આપણે એના માટે Win2 સેટઅપ નામનો સોફ્ટવેરને ડાઉનલોડિંગ કરવું પડશે. ઓલરેડી મેં Win2 સેટઅપને ડાઉનલોડિંગ કરેલું છે, તો હું ઇન્સ્ટોલ કરીશ Win2 HDD. એના પર ડબલ ક્લિક કરીશ, એને યસ આપીશ, ઓકે. તો Win2 HDD તમને નથી મળતું અને કેવી રીતે ડાઉનલોડિંગ કરવું તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, અને તમે પોસ્ટમાં જઈ અને પણ વાંચી શકો છો અને લિંકને ડાઉનલોડિંગ કરી શકો છો. ચલો આપને ઇન્સ્ટોલ થાય છે ત્યાં સુધી વેઇટ કરી લઈએ. હવે આ સેટઅપ ડાઉનલોડિંગ થઈ ગયું છે, તો આને ક્લોઝ કરી નાખીએ. હવે આપણે સોફ્ટવેરને ઓપન કરીશું. આ બ્રાઉઝરને ક્લોઝ કરી નાખો. યસ. આ સોફ્ટવેર અપડેટ થશે. જો કોઈ અપડેટ હશે તો નવું અપડેટ ડાઉનલોડિંગ થશે. આ બ્રાઉઝરને ક્લોઝ કરી નાખો. આપણે રીઇન્સ્ટોલ વિન્ડોઝ પર ક્લિક કરવાની છે. રીઇન્સ્ટોલ વિન્ડોઝ પર ક્લિક કરો તો તમારી સામે આપણે જે વિન્ડોઝને ડાઉનલોડિંગ કરી હોય તે ડાઉનલોડિંગ ફાઇલને સિલેક્ટ કરવાની છે. તો વિન્ડોઝ 11 TPM ડાઉનલોડિંગ પર ક્લિક કરો. પછી તમારે જે વર્ઝન સિલેક્ટ કરવા હોય સિલેક્ટ કરી અને નેક્સ્ટ કરો. અને આને સિલેક્ટ કરી તમે આ સી ડ્રાઈવ છે, હવે તમારે બીજી ડ્રાઈવમાં ઇન્સ્ટોલેશન કરવું હોય તો પણ કરી શકો છો. પણ જે ડ્રાઈવમાં ઇન્સ્ટોલેશન કરો છો એ ડ્રાઈવનો બેકઅપ લેવો જરૂરી છે. ચલો હવે આપણે નેક્સ્ટ કરી યસ આપીશું. ઇમેજ ક્રિએટ થશે એવું પૂછે છે. થોડો વેટ કરી લેજો. હવે જો એ કહે છે કે તમારી ડેટા છે તે ડિલીટ થઈ જશે, એટલે ડેટા લઈ શકો છો, લઈ લો.
યસ આપી દો અને કોમ્પ્યુટર રિબૂટ થશે. રિબૂટ થયા પછી એ ઇન્સ્ટોલેશન સ્ટાર્ટ થશે. જો કોમ્પ્યુટર રિસ્ટાર્ટ થઈ ગયું છે, હવે વિન્ડોઝ 11ની લોડિંગ ફાઇલ લે છે. હવે ઇન્સ્ટોલેશન 1 થી 100% આવશે. ત્યાં સુધી તમારે વેઇટ કરવાના છે. 2 થી 3 વખત રિસ્ટાર્ટ પણ થઈ શકે છે. તે ટાઈમે કોઈ કોમ્પ્યુટરમાં કોઈ છેડછાડ કરવા નહીં. તો છેડછાડ કરશો અથવા ડાયરેક્ટ બંધ કરી દેશો તો તમારે વિન્ડોઝ 11 ઇન્સ્ટોલ નહીં થાય. તેના માટે તમારે કોઈ વિન્ડોઝ 7, 8 કે 10 ફેરથી ઇન્સ્ટોલ કરવું પડશે. તે ખાસ ધ્યાન રાખવાવાળી બાબત છે. વિન્ડોઝ ઇન્સ્ટોલેશન સ્ટાર્ટ થઈ ગયું છે. 100 થઈ ગયા પછી પાછું રિસ્ટાર્ટ થશે. ચલો આપણે આ વિન્ડોઝ ઇન્સ્ટોલેશન થાય છે ત્યાં સુધી આપણે વેઇટ કરીએ. આ સોફ્ટવેરની મદદથી તમે ઇઝી રીતે વિન્ડોઝ 11ને ઇન્સ્ટોલ કરી શકો છો. એમાં ખાલી વિન્ડોઝ ISO ફાઇલ ખાલી ઓફિશિયલ સાઇટ પરથી ડાઉનલોડિંગ કરવું પડે છે. જો તમને ખબર ના હોય કે વિન્ડોઝ 11ને ડાઉનલોડિંગ ક્યાંથી કરવું, તો હું આર્ટિકલની લિંક નીચે મૂકી દઈશ. તો તેમાંથી તમે વિન્ડોઝ 11ને ડાઉનલોડિંગ કરી શકો છો. ચલો થોડો વેટ કરી લઈએ. વિન્ડોઝ 11 ઇન્સ્ટોલ થાય છે ત્યાં સુધી. તો થોડો વિડીયોને ફાસ્ટ ફોરવર્ડ કર્યો છે. જેથી મારે વિડીયોને કટ કરવાની જરૂર ના પડે. વિન્ડોઝ ઇન્સ્ટોલ થઈ ગયું છે. હવે તમારી સામે વિન્ડોઝ ઇન્સ્ટોલેશનનો લાસ્ટ સેટઅપ આવશે, જેમાં ઈમેલ આઈડી, યુઝર પરમિશન, પછી વિન્ડોઝ 11ના અપડેટ એ બધું આવશે. તેને સ્ટેપ બાય સ્ટેપ તમારે કમ્પ્લીટ કરવાનું છે. તો ચલો આપણે જાણીએ શું સ્ટેપ આવે છે. વિન્ડોઝ 11 સ્ટાર્ટ થઈ ગયું છે. આમાં લેંગ્વેજ સિલેક્ટ કરી યુનાઇટેડ સ્ટેટ, ટાઈપિંગમાં યુનાઇટેડ સ્ટેટ આવશે. યસ આપી નાખો. હવે વિન્ડોઝ 11નું અપડેટ સ્ટાર્ટ થઈ ગયું છે. થોડું અપડેટ આવશે અને ફટાફટ કામ થઈ અને રિસ્ટાર્ટ થઈ જશે. અને હવે તમને એક્સ્ટ્રા પરમિશન કે છે, તમે એગ્રીમેન્ટ વાંચી શકો છો. આજકાલ એગ્રીમેન્ટ તો કોઈ વાંચતું જ નથી. હવે નામ લખી શકો છો. ડિવાઇસનું નામ શું રાખવું છે? હું નાખી દઉં છું પંકજ. નેક્સ્ટ કરીશ. હવે તમારે હોટમેલનું એકાઉન્ટ હોય તો તમે ઈમેલ આઈડી અને પાસવર્ડથી રજિસ્ટર કરી શકો છો. જો તમારે આમાં સેટ એ પર્સનલ યુઝ, નેક્સ્ટ કરી નાખો.
હવે તમારે માઇક્રોસોફ્ટનો ઈમેલ આઈડી અને પાસવર્ડ નાખવો પડશે. જો તમારી જોડે માઇક્રોસોફ્ટના ઈમેલ આઈડીથી લોગિન કરવું હોય તો તમે ઈમેલ આઈડી નાખવો પડશે. આઈધર તમે હોટમેલનું એકાઉન્ટ બનાવવું પડશે. હોટમેલનું એકાઉન્ટ કેવી રીતે બને તેનું નોલેજ ના હોય તો તમને એક વિડીયોની લિંક નીચે પ્રોવાઈડ કરી દઈશ. તેની મદદથી તમે માઇક્રોસોફ્ટનું એકાઉન્ટ કેવી રીતે બનશે તે તમે જાણી શકો છો. ચલો આમાં સાઇન ઇન કરી અને આગળ વધીએ. આમાં ક્રિએટ પાસવર્ડ 4 ડિજિટનો પિન મારવો પડશે. તો હું પિન જનરેટ કરી નાખીશું. કન્ફર્મ પિન ઓકે આપી દઈશ. હવે જ્યારે તમે ઇન્સ્ટોલેશન કર્યું ત્યારે તમારે વિન્ડોઝ 10ના ડેટા હતા તો તમને રિસ્ટોર કરવાનું કહેશે અને તમારે સેટઅપ એ ન્યૂ ડિવાઇસ કરવું હોય તો ન્યૂ ડિવાઇસ કર. પણ હું રિસ્ટોર ફોર્મ પંકજમાં કરીશ એટલે જેથી મારી અંદર ડેસ્કટોપની ફાઇલો છે એ બધી રિસ્ટોર થઈ અને આવી જશે. આમાં નેક્સ્ટ કરી એક્સેપ્ટ આપી આમાં સ્કિપ્ટ કરી શકો છો. નેક્સ્ટ અપડેટ બી થશે અને તમારી સામે વિન્ડોઝ 11 રેડી થઈને આવી જશે. આ કમ્પ્લીટ થયા પછી તમે વિન્ડોઝ 11નો આનંદ માણી શકો છો. તમને ખાલી ડાઉનલોડિંગ કેવી રીતે થાય તેની ઇન્ફોર્મેશન આપી નથી અને તમે એના માટે મારા આર્ટિકલ તમે જોઈ શકો છો. તેની લિંક હું નીચે પ્રોવાઈડ કરી દઈશ. તો તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ શેર જરૂર કરજો અને લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર.